નમસ્કાર દર્શક મિત્રો, આપનું ગુજરાતી રસોડુમાં સ્વાગત છે। મારું નામ છે એકતા જામવેચા। આજે ફરી એક વખત નવી રેસીપી લઈને આવી છું। રેસીપીનું નામ છે ખાખરાની ચૂરી મુરી। તો ચાલો એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ। ખાખરાની ચૂરી મુરી બનાવવા માટે જોઈશે આપણને ખાખરા, અડદના પાપડ શેકેલા, તેલ, લાલ મરચું પાવડર, નમક અને દળેલી ખાંડ। તો બનાવવાનું શરૂ કરીએ। તો આપણે ખાખરાની ચૂરી મુરી બનાવવાની શરૂઆત કરશું। આ 3 ખાખરા લીધેલા છે મેં। તમારી પાસે ઘરમાં ખાખરા અવેલેબલ ના હોય તો રાતની રોટલી કે બપોરની બચેલી રોટલી હોય એને શેકીને ખાખરા બનાવી નાખો તો પણ ચાલે। આ પાપડ છે જે 2 પાપડ લીધેલા છે, અડદના છે। અડદના પાપડ તમને ન ભાવતા હોય અને ખીચીના પાપડ લ્યો તો પણ ચાલશે। મેં અહીંયા શેકેલા પાપડ લીધા છે। તળેલા પાપડ લેવા હોય તો પણ તમે લઈ શકો છો। જોઈ શકો છો ખાખરા અને પાપડનો ભૂક્કો એકદમ ઝીણો કરવાનો છે। હવે એમાં એડ કરશું 1 ચમચી લાલ મરચું પાવડર, 1/2 ચમચી નમક, 1 ચમચી દળેલી ખાંડ, બે ચમચી તેલ લેશું, તો તૈયાર છે આપણી ખાખરાની ચૂરી મુરી। મસાલો એકદમ સરસ મિક્સ થવો જોઈએ। તો આપણે સર્વ કરી લેશું। આ સાંજે નાસ્તામાં ચા સાથે પણ તમે લઈ શકો છો, બાળકોને ટિફિનમાં પણ તમે આપી શકો છો નાસ્તામાં। તો તૈયાર છે આપણી ખાખરાની ચૂરી મુરી। જો તમે આ રેસીપીનો વિડીયો ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો ગુજરાતી રસોડુનો ફેસબુક પેજને લાઈક કરો અને શેર કરો। અને જો આ વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો ગુજરાતી રસોડુની ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો। થેન્ક યુ।